તો બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્ય તેજસ પટેલ, જી હા, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે આ કૌભાંડ છે શું, કોના કોના પગ નીચેથી આ કૌભાંડનો રેલો જઈ રહ્યો છે. તેજસભાઈ ખુદ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલા જાણવા ઈચ્છીશું કે ખેડૂતોને લગતો આ મામલો છે, પશુપાલનને લગતો આ મામલો છે અને દરેક વ્યક્તિને લગતો આ મામલો છે, કારણ કે દરેક લોકોની સવાર દૂધથી થતી હોય છે, રાત દૂધથી થતી હોય છે, શું છે આખરે આ કૌભાંડ? અને સૌથી પહેલા એ જાણવા ઈચ્છીશ કે કૌભાંડમાં કોનો કોનો હાથ અને ખેડૂતોને કેટલું નુકસાન. જી સંધ્યા, ખરેખર 2017 થી અમે લોકો છીએ, અમારું એટલું અંદર જોવાનું રહ્યું હતું કે 70 વર્ષ થયા આ સંસ્થાને અને એની અંદર પશુપાલકોની જગ્યા ક્યાં? તો 6 લાખ પશુપાલકો જ્યારે આટલું બધું દૂધના બધું અંદર જાય અને ત્યારબાદ એ લોકોનો નફો વધવો જોઈએ, કારણ કે 30 વર્ષથી જે લોકો 2 પશુ રાખતા હોય એ આજે પણ એ 2 જ પશુ એની જોડ હોય અને એનો વિકાસ નહીં. તો અમે ઘણું જોયું અંદર અને તપાસ્યું અંદર, અમે લોકોએ કેટલી પણ વિગતો પણ માગી પણ આ MD દ્વારા વિગતો પૂરી ના પાડી. ત્યારે આ બધી વાત બહાર આવી અને ફેબ્રુઆરી માસની અંદર ખબર પડી અમને બોર્ડ ઓફ ડાયરેક્ટરને હશે કે 8,700 મેટ્રિક ટન ચીઝ જે મિલ્કી મિક્સ ડેરી ફૂડ કંપની તમિલનાડુની એની પાસેથી અમારો સંઘ ખરીદે છે. એક બાજુ મેં કાલે ન્યૂઝમાં જોયું કે 1200 કરોડ રૂપિયાનો દૂધના પાવડરની અંદર જો આ સંસ્થાઓને નુકસાન જઈ રહ્યું છે તો ચોખ્ખી વાત છે કે આ સંઘ કે ગુજરાતનો છે, ગુજરાતના પશુપાલકોનો દૂધનો પાવડર બનાવવામાં આવ્યો અને તમિલનાડુના દૂધનું ચીઝ લાવી અને અમૂલના નામે વેચવામાં આવ્યું. આ કેટલું મોટું કૌભાંડ કહેવાય. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂતો પશુપાલકોની દયનીય સ્થિતિ અને એની સામે આ જે અધિકારીઓ જે અમૂલના સંઘના અને તે જે અધિકારીઓની જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સને બોર્ડને જણાયા સિવાય સીધી જ ખરીદી કરી અને મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું હતું. હવે એની અંદર કોણ કોણ હોય તપાસનો વિષય છે. સરકાર પણ મારે મને ખબર છે કે સરકાર પણ આ બાબતે જોઈ રહી છે અને ચોક્કસ આ 6 લાખ સભાસદોના હિતની વાત છે. 6 લાખ સભાસદોનું પુણ્ય આગળ આવવાનું છે. હું ચોક્કસ માનીશ જો આ સંસ્થાને બચાવી હશે તો આ ચોક્કસ આ બધી વસ્તુ આપણે તપાસવી રહી. જી જી, કૌભાંડ કરનારે કૌભાંડ કરી નાખ્યું, કરોડો રૂપિયા તેમાં સામેલ છે. જે અમારી પાસે આંકડો છે લગભગ 500 કરોડ ને પાર જાય તેટલો આંકડો તો અમારી પાસે છે. જો કે જે તેજસભાઈ આપ જ કહી રહ્યા છો કે તપાસ થશે તો વધુ આંકડા અને વધુ ખુલાસા પણ થશે, પરંતુ જાણવા ઈચ્છીશું કૌભાંડમાં કોણ કોણ સામેલ છે, કે રત્નમની નિયુક્તિથી લઈ અને રાજીનામા સુધી જે વચ્ચેનો જે ઘટનાક્રમ હતો તેમાં શું થયું. ખરેખર નિયુક્તિ જે ખોટી કરવામાં આવી છે, જે ખરેખર બાયલોઝની અંદર એટલે કે સંસ્થા એના પેટા નિયમોથી ચાલે અને પેટા નિયમોની અંદર જ સ્પષ્ટ જોગવાઈ છે કે મેનેજિંગ ડિરેક્ટરને કોણ બની શકશે અને મેનેજિંગ ડિરેક્ટર કોણ આ સંસ્થાને ઓપરેટ કરશે. એ જ સમયે ખૂબ મોટી ભૂલ કરવામાં આવી છે અને શા માટે કરવામાં આવી એની ખબર નથી, પણ જે મેનેજિંગ ડિરેક્ટરને જે એપોઇન્ટમેન્ટ આપી જે તે ટાઈમે ત્યારે બાયોલોજીમાં કોઈ ન્યુટ્રિશનને રાખવા એઝ એ અમારા ડાયરેક્ટર જે કે રત્નમ હતા એ ન્યુટ્રિશિયન હતા, કોઈ બીજા કોઈ માર્કેટિંગના કે કોઈ મેન્યુફેક્ચરિંગ કે કોઈ ફૂડ ઇન્ડસ્ટ્રીઝના કશું જાણકાર નહોતા. હા, એમનો અનુભવ હશે જૂનો પ્રોડક્શનનો મેનેજરનો કે એનો તેનો, પણ એની લાયકાત સિવાય પણ એમને 2 વર્ષ કામ કરવા દીધું અને ત્યારબાદ એમના માટે સ્પેશિયલ 2016માં એમનો પોતાનો બાયલોજ સંસ્થાનો બાયલોજ ઉમેરી સુધારી અને એની અંદર ન્યુટ્રિશિયન એડ કરી અને ફરી જ્યારે આ વાતનો હોવાટ થયો 2015માં ત્યારે આ કરવામાં આવ્યું. એટલે સ્પષ્ટ છે કે બિન અનુભવી માણસો દ્વારા સંસ્થાને આપવામાં આવી. આજે અમારી જો 800 કરોડ રૂપિયાનો માલ સ્ટોક પડી રહ્યો છે, અમે 12 થી લોકોનું ચીજ જે લોકોએ આ સંસ્થાને ઊભું કરવા માટે જેણે કોઈ પરિશ્રમ નહીં આપ્યો એ લોકોનું દૂધ ઊંચા ભાવે અમે લોકોએ ખરીદ્યું, ઊંચા ભાવે એનું ચીઝ ખરીદ્યું અને અમારા નામે એને બજારની મેં વેચ્યું. કેટલું મોટું સીધું ષડયંત્ર હશે અને સીધું આની ઉપર તો મને તો એવું લાગે છે ત્યાં સુધી CBI પણ તપાસ કરવી જોઈએ અને એ થાય તો જ સાચા ખેડૂતોને 6 લાખ સભાસદોના હિતનું જ્યારે રક્ષણ કરવા માટે લોકહિતાર્થે લોકશાહી પદ્ધતિથી ચૂંટેલું બોર્ડ છે ત્યારે મેનેજિંગ ડિરેક્ટર એકલા જ આખી મલાઈ ખાઈ અને જતા રહે એ વ્યાજબી નથી. આની તપાસ થવી જોઈએ અને એ અમારો મુદ્દો કાયમ છે. 6 લાખ
સભાસદોના હિતના ધ્યાનમાં રાખીને. જી, એટલે જે સભાસદો છે તેમને નુકસાન થયું છે, તેમને છેતરવામાં આવ્યા છે, અને બીજી બાજુ જોઈએ તો ગ્રાહકોને પણ છેતરવામાં આવ્યા છે. કારણ કે કોઈ પણ પ્રોડક્ટ તમે બહારથી તેનું મેન્યુફેક્ચર કરાવો અથવા તો એ પ્રોડક્ટને બનાવડાવો તો તેનો ખર્ચ પણ વધી જતો હોય છે, ટ્રાન્સપોર્ટેશન વધી જતું હોય છે, અને એ પછી જ્યારે ગ્રાહક સુધી પહોંચે ત્યારે ઘણી મોટી તેની કિંમત છે. એટલે એ કિંમત ગ્રાહકોએ પણ અહીંયા ભોગવી છે. એટલે સભાસદોને નુકસાન, ગ્રાહકોને પણ નુકસાન. તેજસભાઈ, જી સંધ્યા, ખરેખર આ નામ એ એટલું એને બનાવવામાં અમૂલ નામ એ બહુ અંદરની લાગણીથી લોકો એને અપનાય છે. કારણ કે સભાસદ જાતે દૂધનો વ્યવસાય કરી દૂધ મંડળીમાં લઈ જશે, મંડળી સંઘને આપશે અને ફેડરેશન એ સંઘને ઓર્ડર કરશે, ત્યારબાદ એનું એક પ્રોડક્શન જશે, જેથી લોકોને એવી ખબર કે ભાઈ ગામડાના ગરીબ માણસોના પરિશ્રમથી બનેલી આ વસ્તુ છે અને એને લોકો અપનાવશે. હવે ખરેખર આ ચીજ એ આખી એક ફોર્મ્યુલા છે, એની એક આખી સિસ્ટમ છે, અને એ ફોર્મ્યુલાના આધારે એનું એક જાતની ફ્લેવર ડેવલપ થયેલી હોય છે, અને એ ફ્લેવર માટે એવા કલ્ચર વાપરવામાં આવશે. એક QC એટલે કે ક્વોલિટી કંટ્રોલના માણસના માધ્યમથી આ કલ્ચરને બહાર લઈ જવામાં આવ્યા અને બીજી કંપનીને આપ્યા. હવે એ અમારા જેવું સેમ ચીજ બહાર એમના નામે બનાવીને વેચશે, એટલે ઉપર તો એક કોમ્પિટિટર ઊભો કર્યો. એટલે આ ખબર નહીં પડતી કે આપણે આ બચાવવાની વાત છે કે અને ખલાસ કરવાની જઈ રહ્યા છે. એટલે જ્યારે સભાસદોનું દૂધ આપણે પોતાનો 1200 મેટ્રિક ટનનો પ્લાન્ટ છે, આપણે જરૂરિયાત નથી બહારથી લાવવાનું. આ તો ઉપરથી આપણા દૂધનો આપણે પાવડર બનાવ્યો, એ પાવડર આજે 240માં આપણને પડ્યો, 115માં બજારમાં વેચવાનો, તો એ ખોટ કરવાની. ઉપરથી અહીંયા આગળ બનાસ ડેરી આપણને 298 રૂપિયા ચીઝ જોવે એટલું આપવા તૈયાર છે, 1.5 વર્ષથી એ લોકોનો પ્લાન્ટ છે, તેમ છતાં આપણે 349 રૂપિયા ત્યાંથી અહીંયા આગળ ચીઝ મંગાવે છે. પર કેજી શું, એટલે પર ડે 40,000 કિલો ચીઝ બહારથી આપણે લાયા, કે એવી કોઈ જરૂર નથી બહાર આ પ્રકારનો કોઈ કોન્ટ્રાક્ટ આપવાની. બધી જ વસ્તુઓ ગુજરાતમાં અવેલેબલ છે અને અહીંયા એ પ્રોડક્ટ બની શકે તેમ હતી. એમ આઈ રાઈટ? હા સંધ્યા, કાલનો મેં ન્યૂઝ જોયા કે 1200 કરોડ રૂપિયાનો દૂધનો પાવડર, એટલે કે 1,00,000 મેટ્રિક ટન પાવડર દૂધનો, જ્યારે દૂધ એસએસ હોય તો એનો પાવડર બનાવવામાં આવે છે. ફેડરેશન આપણે જરૂરિયાત 30,000 મેટ્રિક ટનની છે, એટલે કે 3 વર્ષનો પાવડર ઓલરેડી આપણી જોડશે. તો આપણે બહારથી દૂધ ખરીદી આવીને બહારથી ચીઝ શું કેમ લાવીએ ભાઈ? આપણે આપણા સભાસદોના આપણા પ્લાન્ટની મેં ચીઝ બનાવીને એને વેચીએ તો આજે એ 267 કરોડ રૂપિયા આપણા સભાસદોને મળ્યા હોત ને? ચોખ્ખી વાત છે કે આની અંદર ખૂબ કાચું કપાયું છે. અમારા ચેરમેન સાહેબ ભોળા હશે, મને એવું લાગે છે કે એમને પણ આ ધ્યાન રાખ્યું જોઈએ, અને આ નહીં રાખે તો આ સભાસદો સાથે અન્યાય છે, અને એના માટે અમે બધા ભેગા મળી અને ચોક્કસ લડીશું, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. જી તેજસભાઈ, અહીંયા કહેવત પણ યાદ આવે છે કે ઘરના છોરા ઘંટી ચાટે ઉપાધ્યાયને આટો. આ કહેવત એકદમ અહીંયા ચરિતાર્થ થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ તેજભાઈ, અંદરની માહિતી આપની પાસેથી પણ જાણવા ઈચ્છીએ છીએ કે આપના સુધી એટલે બોર્ડના જે સભ્ય છે તેઓને ક્યારે ખબર પડી આ સમગ્ર કૌભાંડની? મૂળ વાત જ એ છે, સહકારી સંસ્થાઓ, હું 20 વર્ષથી છું, ગુજકો માર્શલમાં છું, બેંકમાં છું, અમને બધી ખબર, કોઈ પણ વસ્તુ કરવી હોય તો બોર્ડમાં લાવવી પડે, બોર્ડમાં એની ચર્ચા કરવી જોઈએ, અને એટલા જ માટે આ બધી એ નિયમો છે. સારી રીતના રૂસપૂર સંસ્થા ચાલે, સભાસદોના હિતમાં કોઈ ખોટું ના કરે, પણ અહીંયા આગળ વિપરીત છે. હું 2017માં ગયો, અમને એક કાગળ આપવામાં આવ્યું અને બહાર વાતો કરે છે, બધી માહિતી આપવામાં. બેન, હું તમારા માધ્યમથી કહું છું, આ સભાસદોને કહું છું કે મેં 90 પ્રકારની વિગતો માંગી છે આ સંસ્થાના હિત માટેની, કે ભાઈ કેવી રીતના આપણે માલ ખરીદીએ છીએ, કઈથી કેવી રીતના આપણે ભરતી કરીએ છીએ. 300 જણની ભરતી એમનામ જ કરતા છે, કોઈ બોર્ડની મેં આજ દિન સુધી નહીં આવ્યું, અને આવ્યું હોય તો બતાવે. વત્તા મેનેજિંગ ડિરેક્ટર કોમ કર્યા પછી બોર્ડમાં લાવે કે અમે આટલું કોમ કરી દીધું છે, તમે બાલ આપો. એટલે બહુ ખરાબ પરિસ્થિતિમાં આ સંઘ અમારો જે કંઈ મેનેજિંગ ડિરેક્ટર દ્વારા ચાલતો હતો, હું તો ચોક્કસ કે આ તો સહકાર નહીં, મને તો બહુ જુદું લાગ્યું, મને તો કોર્પોરેટ કલ્ચર લાગ્યું. એક ટીવીની અંદર તમને બધી બતાવી દે કે દૂધની સમીક્ષા,
કોઈ જાતનું લેખિત આજ દિન સુધી મને કે રાજેન્દ્રસિંહે પણ માગ્યું છે અને ઘણા બધા ડિરેક્ટરોએ માગ્યું છે, પણ એક જણને આજે પણ કોઈ પણ જાતની માહિતી આપી નથી. મેં મારી જોડે એના પુરાવા છે, મેં સરકારને એ બાબતે લખ્યું છે, અત્યારે જ આ બધી વસ્તુઓ બહાર આવી છે. સરકાર ખૂબ ન્યાયિક રીતના સભાસદોના હિતમાં તપાસ કરવા જઈ રહી છે. હા, અવરોધો કરવા માટેની કોશિશ કરી રહ્યા છે, પણ ચોક્કસ સભાસદો આ વખતે જાગૃત થયા છે અને એ ચોક્કસ આ જે કંઈ કૌભાંડ છે એ લોકો જોથી વસૂલ લેવા સુધીના પણ પગલા ભરવા અમે બધા તત્પર છીએ. જી જી, મારો સવાલ આગળનો એ જ હતો કે 30,000 કરોડ કરતા વધુનો આ બિઝનેસ છે, અમૂલનો આ બિઝનેસ છે, અને જે રીતે આપ પણ કહી રહ્યા છો કે સભાસદોને અહીંયા નુકસાન થઈ રહ્યું છે, પશુપાલકોને અહીંયા નુકસાન થઈ રહ્યું છે, આ નુકસાનની ભરપાઈ કેવી રીતે કરવામાં આવશે? આપ શું ઈચ્છી રહ્યા છો, આ ભરપાઈ કેવી રીતે થવી જોઈએ? કારણ કે નુકસાન તો કોઈ પણ રીતે સાખી ન લેવાય. ચોક્કસ આ બાબતે સરકારે પણ ખૂબ ગરીબ ખેડૂતોનું પશુપાલકોનું ધ્યાન રાખવું જોઈએ અને સરકાર મને લાગે છે એ કરી જ રહી છે. મેં પણ એક ફરિયાદ ECBમાં પણ કરી છે કે આવી રીતના મેનેજિંગ ડિરેક્ટર દ્વારા ખૂબ મોટા કૌભાંડો એટલે કે ટેન્ડરિંગ, તમે બેન હવે એવું કહેવાય કે ઈ ટેન્ડરિંગ કરીએ છીએ, પણ એઝ એ ખાલી વેબસાઇટ ઉપર ટેન્ડર લખે અને ટેન્ડરની અંદર ટેન્ડર તમારે ખોલવું હોય તો તમારું ઈમેલ આપવાનું ને ઈમેલમાં એ લોકો તમને પાસવર્ડ આપે ત્યારે ખાલી તમે ટેન્ડર ખોલી શકો. તો આવી બધી બ્લાઇન્ડલી ગેમ આ થઈ જશે, કારણ કે આ સભાસદોના પરસેવાથી જેટલા પૈસા સંઘમાં બચે એ લોકો સુધી પહોંચાડવાની અમારે બધાની જવાબદારી છે. એની જગ્યાએ અહીં તો અમે અમારા સભાસદો જોડે દૂધ ધોઈ ધોઈ અને ભરીએ છીએ, ત્યારબાદ શું થાય છે એનો અમે હિસાબ માગીએ છીએ, પણ એ હિસાબે અમાર સુધી આવતો નથી. એ સ્પષ્ટ થાય છે સરકારે આ બાબતે જે લોકોએ લૂંટ મચાવી છે એ બધા જોડેથી રજૂઆત કરી છે અને જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે તેમાંથી કેટલા સભ્યો આ પ્રકારનો અવાજ ઉઠાવી રહ્યા છે? બોર્ડની અંદર ચર્ચા થયેલી છે, આ બધા લેખિત આપેલા છે. સ્પેશિયલ ઓડિટરશ્રીને પણ આ બાબતની રજૂઆતો આપેલી છે, રાજ્ય રજિસ્ટ્રારશ્રીને પણ આ બાબતની રજૂઆતો આપેલી છે. અને ચોખ્ખી વાત છે કે મેનેજિંગ ડિરેક્ટર દ્વારા એક હથ્થું સત્તા ચલાવવામાં આવી હતી અને એની અંદર કેટલાય લોકો એમને નજીકના હોય એમને 3-3 પ્રમોશન આપી દેવામાં આવ્યો હતો. એક આજે ચોકલેટનો પ્લાન્ટ બેન 50 કરોડનો અમે મંજૂર કરીએ છીએ અને 185 કરોડ સુધી જતો રહેશે, તે લગી બોર્ડને ખબર નથી કે આ પ્લાન્ટ ક્યાંય જશે ને ક્યારે જશે. ખરેખર આ સભાસદોને અત્યારે કોઈ પ્લાનની જરૂર નહીં, 72 વર્ષ થયા સંસ્થાને, હવે તો સભાસદોને એનો લાભ મળે એ દિશામાં આપણે જવું જોઈએ. આજે અમારી જો 40 લાખ લીટરનો પ્લાન્ટ છે એની અમે 20 લાખ લીટર દૂધ આવે છે, તો આપણે દૂધનું પ્રોક્યુરમેન્ટ થવું જોઈએ, વધુ લોકો સભાસદોને લાભ મળે. આના કરતા તો અમે કોણ છે, શું બીજા કોઈ નામ છે? કારણ કે કે રત્નમને કોનો સાથ મળતો હતો તે સવાલ છે. એક મિનિટ તેજસભાઈ, મારો સવાલ હું પૂર્ણ કરું. આપનો મંતવ્ય કંઈક અલગ છે, વાઇસ ચેરમેન મંતવ્ય આપની સાથે લગભગ સુર પુરાવી રહ્યું છે, પરંતુ ચેરમેન રામસિંહ પરમારનું જે નિવેદન છે તે એ છે જે News18 ગુજરાતી સામે તેમણે કબૂલ્યું છે કે આ પ્રકારનું કોઈ કૌભાંડ નથી થયું. બેન આવે તો કૌભાંડની આખી તપાસ છે અને એમને ખબર છે. 30 ઓક્ટોબરથી આ બધી ચર્ચાઓ ચાલે છે બોર્ડમાં. એ જે એમની રીતના એમની ભાવનાથી સંસ્થા માટે કે એમના પોતાના માટે જે કહેતા હોય એ મારો વિષય નથી. એઝ એ હું પણ ડાયરેક્ટર છું ને એ પણ ડાયરેક્ટર છે, પણ એમનું આ નિવેદન, એમના નિવેદનથી આપને ક્યાંક શંકા જાય છે તેજસભાઈ? રામસિંહ પરમારનું જે નિવેદન છે તેના ઉપર શું કહેશો? જી હવે તમે નિવેદન ખરેખર એમનું મને તો ગેરવ્યાજબી લાગ્યું, કારણ કે અમે પોતે બોર્ડની મેં છે ને એ બોર્ડની અંદર આવી કોઈ ચર્ચા કૌભાંડ થયું જ છે. ચર્ચાની અંદર ઘણા અમારા ડિરેક્ટરોએ પણ એવું કહ્યું છે કે ભાઈ આની મેં કોઈ પણ જાતની જવાબદારી રહે, બોર્ડની ના આવે અને શરતી રાજીનામું મંજૂર કરો. આ બધી વાતો થયેલી છે અને હું સાચું બોલીશ, મને કોઈ હું કોઈના માટે કે કોઈ લેવલથી નથી ગયો. હું સભાસદોનું જે અહિત કર થાય એને અમે લોકો રોકવાની કોશિશ કરી. જે બિચારો નબળો માણસ છે એને રાહ જોઈને બેઠો છે કે ક્યારે અમને એનો લાભ મળશે. આજે અમારી સંસ્થા છે કે અમેરિકા ગઈ, અમારી સંસ્થાના કર્મચારીનો પગાર 23,000 થી ચાલુ થાય છે,
તો આજે અમારા પ્રાઇમરી સોસાયટીના જે સેક્રેટરી લેવલના માણસ એનો ખાલી પગાર 6,000 છે. તો આ માણસોએ જ ખાલી પૈસા બચાવવાના, સંઘે પૈસા નહીં બચાવવાના. અને આ જવાબદારી છે ને એ બોર્ડની જવાબદારી બને, જે તે માણસોની મેં ઇન્વોલ્વ હશે, સરકારે યોગ્ય તપાસ કરીને આની સામે લોકોને પુરાવો દાખલ થાય, લોકોને વિશ્વાસ જો અમે એમ સહકારી કાયદા કાનૂન મુજબ યોગ્ય રીતના એની ન્યાયિક તપાસ થવી જોઈએ. અને એ તપાસ કરી અને જે લાગતા વળગતા ઇસમો છે એમની જોથી રૂપિયા પણ રિકવર કરવા જોઈએ, એવી મારી અંતઃકરણપૂર્વકની લાગણી છે. આઈ થિંક મેં તો રત્નમ નું જોયું છે એઝ એ મેન એમડી. અમે લોકોએ જેટલી પણ મેં વિગતો માંગી તો મને તો એ ભાઈ એમ જ કહ્યું કે આપકો યે નહીં મિલ સકતા, આપકો યે નહીં મિલ સકતા. મેં એ બધી વિગતો માટે અરજીઓ સરકારમાં પણ કરી છે, સરકારે પણ મને લેટર લખ્યા છે કે ભાઈ અમને જે કંઈ વિગતો જોવે એ આપવી જોઈએ. પણ તેમ છતાંય મને કોઈ જાતની વિગત નહીં. મેં ચેરમેનશ્રીને પણ આ બાબતની રજૂઆત કરી છે અને ચેરમેનશ્રીએ રજૂઆત કરી તો રામસિંહ પરમાર શું કહેવું હતું? એમડીને પણ આપણે રજૂઆત કરી, આપને કોઈ પણ જવાબ મળ્યો? હા, રામસિંહભાઈએ પણ આપીશું એમ કહ્યું અને બધા એમ એક ઠરાવ પણ કર્યો કે ભાઈ જે કોઈ બોર્ડ ઓફ ડિરેક્ટર કોઈ પણ જાતની વિગતો માગે તો એમને આપણે પૂરી પાડવી જોઈએ. પણ આજ દિન સુધી એ ઠરાવ કર્યા બાદ પણ એવી કોઈ જ વિગતો, મેં ખાલી એટલી જ વિગતો માગી કે કર્મચારી ભાઈ 300 જણ રાખ્યા એ કેવી રીતના રાખ્યા, એની કોને અરજી આવી હતી, કેવી રીતના તમે એને અંદર ભરતી કરી તો એ નહીં બતાવ્યું, કેટલો માલ સામાનની ખરીદી તો એ નહીં બતાવ્યું, ફોરેનથી જે ટૂલ્સ કે મશીનરી લાયા, બિનવારસી હાલતમાં કરોડો રૂપિયાની મશીનરી પડી રહી છે એ અમે લોકોએ એ વિગતો માગી કે ભાઈ આનાથી ખૂબ સભાસદોને નુકસાન જઈ રહ્યું છે. એ કોઈ જાતની વિગતો આજ દિન સુધી આપી નહીં. આ તો અંદર સારા કર્મચારીઓ છે આજે વફાદાર સંસ્થાના, એ લોકોએ અમને થોડી ઘણી માહિતી આપી અને એ માહિતીના આધારે આટલું બહાર આવ્યું. અમને તો હજુ પણ શંકા છે, જો આ એમડીના હાથ ચાર્જથી 2014 આજ દિન સુધીનું જો ખરેખર જોવામાં આવે તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવે એવું છે ને, એની જોડથી આ રૂપિયા પણ રિકવર કરવા જોઈએ. કારણ કે ગરીબ ખેડૂતોના પરસેવાના પૈસા છે અને એ સરકારે પણ એનું ધ્યાન રાખવું જોઈએ. જી તેજસભાઈ, સવાલ ઘણા બધા છે, કારણ કે જેટલા સવાલ કરું છું એટલા જ આ મામલામાં આપણે ઊંડા ઉતરતા જઈએ છીએ. પરંતુ મોટો સવાલ એ છે કે બોર્ડ ઓફ ડિરેક્ટર, લગભગ 70ની આસપાસ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, શું કોઈને પણ ખ્યાલ ન હતો, કોઈએ આ સવાલ ન ઉઠાવ્યો? ને જ્યારે સવાલ ઉઠાવ્યો તો સામે જવાબ શું મળ્યા છે? ને હજી આની અંદર કોણ સંકળાયેલું છે? કારણ કે રત્નમ એકલા હાથે કશું ન કરી શકે તે સૌ કોઈ જાણે છે. બેન, એ વાત સાચી છે. હવે એ તપાસનો વિષય છે અને બોર્ડની અંદર બધા લોકોને આ બાબતની ખબર પડી અને ખબર પડી ત્યારે જ ક્યારે ખબર પડી? 2014માં, 2015-16 ખબર ક્યારે પડી? મીટિંગ હતી ને 31મી. 2017ના ઓક્ટોબર મહિનામાં આ બધી વસ્તુઓ ધીમે ધીમે ખબર પડી કે ભાઈ આપણી જોડે એવી મશીનરી. પણ તેજસભાઈ, આપ તો 2014થી વાત કરી રહ્યા છો કે 2014થી આ પ્રકારનું કૌભાંડ છે, તો 3 વર્ષ સુધી કોઈને કંઈ જ ન ખબર પડી? ના, એ પહેલા અમે લોકો 2017માં જ્યારે અમે ચૂંટાયા 2015માં, પણ અમારું પહેલું બોર્ડ 2017માં આવ્યું, એમાં પણ રત્નમે ખૂબ મોટી ગેમ કરી અને કોર્ટની અંદર ગયા. મેં જે તે ટાઈમે આ બાબતની રજૂઆત કરી, સરકારે તપાસ કરી, ત્યારે સંઘના જે તે હોદ્દેદારો હાઈકોર્ટમાં જઈ અને લો હવે તપાસનો વિષય છે. આજે આ સંસ્થા કોઈને પોતાની નથી, આ 6 લાખ સભાસદોના પૈસે પરસેવાથી બનેલી છે. તો એની જે તે સરકાર તપાસ કરે છે તો એને પણ આ એમડી અને જે તે લાગતા વળગતા હોદ્દેદારો કોર્ટમાં જઈ અને એના માટે કોર્ટમાં લડાઈ કરે છે કે અમારે તપાસ રોકાવડાવો. તો એ સ્પષ્ટ થાય છે કે ભાઈ તમે જો ચોખા જ હો તો ભાઈ તપાસ થવા દો ને. ભાઈ તપાસ થાય તો દૂધનું દૂધ ને પાણીનું કોણ કોણ રોકી રહ્યું છે? એની અંદર આ સંઘના દૂર જઈ રહ્યું છે, કોણ તેને અટકાવી રહ્યું છે? બેન, મારો ઈશારો સાફ છે કે કોણ રોકી. આજે અમે બધા હોદ્દેદારો છીએ અને અમારે જ આ બધી વસ્તુઓ કરવાની હોય છે.
અને જે તે ટાઈમે આ નહીં થતું તો એ શંકાની સિવાય મારે કઈ નોમ દેવાની જરૂર નથી. ના પણ આપ નામ આપશો તો કદાચ તપાસ થશે, કારણ કે ઘણા બધા લોકો તેજસભાઈ આપને લાઈવ જોઈ રહ્યા છે, સરકાર પણ આપને જોઈ રહી હશે, અને આપ જયારે સીબીઆઈ ની વાત કરો છો તો તપાસમાં પણ આપનું જે નિવેદન છે ઘણું બધું સહકાર આપી શકે તેમ છે. ઈશારો કોની તરફ? જી જી, ઈશારો એમડી છે, એમડી ના હાથથી જ બધું થયેલું છે. એની અંદર જે કોઈ તપાસ ની અંદર આવશે, જે કોઈ બોર્ડ આની અંદર બધા પણ જેટલા લોકો હશે એ બધા અંદર એની બધાની જવાબદારી છે. હજી આપ નામ નથી કહી રહ્યા, શું ચેરમેન પણ આમાં સામેલ છે? તેજસભાઈ ચેરમેન રામસિંહ પરમાર પણ આમાં સામેલ, કારણ કે આપે પણ રજૂઆત કરી હતી તેમને, અને અમારી પાસે જે તેમણે ઇન્ટરવ્યુ આપ્યું છે, નિવેદન આપ્યું છે, તેમણે કહ્યું છે કે આ પ્રકારનું કોઈ કૌભાંડ નથી થયું, અને કોર્ટ સુધી જયારે આખી નિયુક્તિની મેટર લઈ જવામાં આવે તો શંકા ત્યાં પણ જઈ રહી છે. રામસિંહ પરમાર ઉપર કોઈ શંકા? હા, એટલે જ આ 2015 ની અંદર જયારે આ શંકાઓ થઈ અને જયારે આવી વિગતો ના આપી ત્યારે સરકારે આ બાબતે ખૂબ ઉચ્ચ સ્તરીય એક કમિટીનું ગઠન કર્યું અને તપાસ ચાલુ થઈ. 3 દિવસ તપાસ ચાલી અને પછી હાઈકોર્ટમાંથી એ બાબતનો સ્ટે આવ્યો કે હમણાં હાલ પૂરતી તપાસ કરશું નહીં. એટલે આ જ એક એવી વાત છે કે ખરેખર જો આપણે બધા સાચા દ્રષ્ટિ છીએ તેની અંદર સરકારના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે તો તપાસ રોકવા માટે સંસ્થાના ગરીબ ખેડૂતોના પૈસા વેડફવાની કોર્ટમાં જઈને કરોડો રૂપિયા ખર્ચવાની આપણે શું જરૂર? આપણે સાચા જ છીએ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી એ સરકારને એના જે તે અધિકારીઓ સહકારી ખાતાના આગેવાનો એ કાઢી લેશે. જી જી, પરંતુ હવે હવે આપ શું કહેશો, આ તપાસ હવે કઈ દિશામાં થવી જોઈએ અને જે જે આની સાથે સંકળાયેલા છે તે તમામની અગેન્સ્ટમાં કયા પ્રકારના એક્શન લેવાવા જોઈએ? જી, સહકારી કાયદા તેમજ હું તો એમ કહું છું કે આની અંદર તો બહુ જ ચોખ્ખું આર્થિક રીતના ખૂબ મોટું નુકસાન કરી અને પોતાના લાભ માટે પણ પૈસા વેડફ્યા છે. વધુમાં ફોરેનથી પણ 100 કરોડથી 200 કરોડ રૂપિયાની પણ મશીનરી પરચેઝના પણ ઓર્ડર છે. એક જ પાર્ટીને 3 જુદા જુદા નામે ખરીદી કરવાના વગર ટેન્ડરે આપવામાં આવે છે. આ બધો તપાસનો વિષય છે અને એ તપાસ કર્યા પછી એની અંદર એવું લાગશે સરકારને, અને મને ચોક્કસ ખબર છે ને, ખાતરી છે કે તમે આજે આટલું ઓપનલી વહીવટ કરવાની જગ્યાએ સંતય અને વહીવટ કરો એની ચોખ્ખી વાત છે કે આ વહીવટો ક્યાં ક્યાં થયા છે. કારણ કે જે અત્યાર સુધીની વિગત છે આપણી પાસે, તેજસભાઈ, કે ચીઝમાં વહીવટ થયો છે, ચોકલેટ પ્લાન્ટમાં અહીંયા કરોડો રૂપિયાનો વહીવટ થયો છે. આપ જે રીતે કહી રહ્યા છો કે જે નિયુક્તિઓ કરવામાં આવી છે, સભ્યોની વાત કરો અથવા કે રત્નમની વાત કરો અથવા તો સ્ટાફની વાત કરો, આ 3 વાત વિગત અમારી પાસે છે. આના સિવાય પણ બીજા કોઈ ડિપાર્ટમેન્ટમાં આ પ્રકારના કૌભાંડ થયા છે અમૂલમાં? હવે આની અંદર 150 થી 200 કરોડનું લેબર સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ છે. આજે આ બહુ સ્પષ્ટ છે, આ અમારા ગરીબ ખેડૂતોને પણ આ જણાવવાની જરૂર છે. સંધ્યાજી, આજે 370 રૂપિયા અમે એક દિવસ એક 8 કલાકના રોજમદારને અમે લોકો ચૂકવીએ છીએ, એની સામે કોન્ટ્રાક્ટર 258 રૂપિયા જ આપે છે. એટલે 112 રૂપિયા મેં આ પ્રશ્ન પૂછ્યો બોર્ડમાં, એમડીને પણ પૂછ્યો, અમારા ચેરમેનને પૂછ્યો અને અમારા બોર્ડના માધ્યમથી પણ પૂછ્યો કે ભાઈ આટલો બધો તફાવત કેમ. તો એમડી દ્વારા એટલું જ કહેવામાં આવતું કે એવું તો ઉસકો દેખના હૈ, વો ટેન્ડર હમને દે દીયા, કોન્ટ્રાક્ટર જો ભી દે ઉસકો દેખના હૈ. તો મેં એને એમ પૂછ્યું કે ભાઈ મહિને આપણે કેટલા માણસો ખાલી આણંદમાં, તો આણંદના યુનિટમાં 1 મહિનામાં 1,25,000 રોજમદાર, જે ગરીબ પશુપાલકોના દીકરાઓ ત્યાં આવે છે અમારા, અને અમારે ત્યાં આજુબાજુના ગામના માણસો 8-8 કલાકની નોકરી કરવા આવે છે ને, એમને મિનિમમ વેજીસ 330 રૂપિયા છે, તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી 258 રૂપિયા આપવામાં આવે છે. એની આ મેનેજમેન્ટને ખબર છે અને અમે લોકો એને 370 ચૂકવીએ છીએ. એટલે પર મંથ 125 કરોડ રૂપિયા એ કઈ જાય છે? આ પ્રશ્ન મેં ઘણી વાર પૂછ્યા છે, મેં સરકારને પણ આ બાબતનું લખ્યું છે. પીએફ આપવામાં નહીં આવતો, પ્રોવિડન્ટ ફંડ બિચારો હવે જો એને એ માગણી કરે બેન, તો એને કોન્ટ્રાક્ટ એમ કે ભાઈ તું કાલથી આવીશ ને, એ કઈ જાય. તો આવા કેટલા ઇસ્યુ અમારી જોડે આવ્યા છે. હવે ઘણા બધા એવા પ્લાન્ટ છે બિનજરૂરી. આજે તમે સમજો ચીઝ કે ભાઈ ચીઝ આપણે બહારથી મંગાવી પડી,
તો આપણે દોણનો પ્લાન્ટ બિન જરૂરી, આપણે જરૂર નહીં તો 220 કરોડ રૂપિયાનો દોણનો પ્લાન્ટ બનાવી દીધો. આજે આપણે જરૂર છે ખાલી 1200 મેટ્રિક ટન દોણની જરૂર છે. આપણી જો ઓલરેડી પ્લાન્ટ હતો તેમ છતાં 2000 મેટ્રિક ટનનો બનાવ્યો. આજે ચોકલેટ પ્લાન્ટ એને એક ટીપું દૂધનું વપરાતું રહે તો એની મેં 185 કરોડ રૂપિયા આપણે રોકાણ કરાવડાવ્યું. હવે આ રોકાણ કરવાની અમે એ બધા બેંકમાંથી વ્યાજ લઈ આજે વર્ષે 70 કરોડ રૂપિયા વ્યાજ ભરીએ છીએ આપણે. તો એ વ્યાજ ના ભરવું પડે તો એ 70 કરોડ રૂપિયા આપણે આપણા સભાસદને આપી શકીએ ને? તો આવા બધા ઘણા બધા મુદ્દાઓ અમે લોકોએ છેડ્યા છે, પણ હવે એની અંદર કોઈના કોઈ સંજોગોમાં આ એમડી એવા સપનો દૂર દૂરના બતાવતા હતા. એક ઉદાહરણ આપું જો સમય હોય તો, કે અમારે ત્યાં કન્ડિશનિંગ પ્લાન્ટનો એક પ્લાન્ટ નાખ્યો અને એક આરયુટીએફનો એક પ્લાન્ટ નાખ્યો યુનિસેફમાંથી. તો અમારા બોર્ડને એવું કહ્યું કે આપણે આ 20 કરોડ રૂપિયાનો પ્લાન્ટ નાખીશું, એમાં યુનિસેફ વાળા આપણને 10 કરોડ રૂપિયા સબસિડી આપશે. પ્લાન્ટ નાખી દીધો એને એક ટીપું દૂધનું વપરાતું નહીં. હવે એ રેડી ટુ મીલ એટલે કે આ જે કુપોષિત બાળકો છે એમના માટેની ખોરાકનું એક પેકેટ બનાવ્યું. હવે અત્યારે એ વેચાતું નથી, એને સીધું ફ્રોઝન કરવામાં આવે છે અને વધારે એક્સેસને એક્સપાયર ડેટ થાય તો દોણની મહી નાખવામાં આવે. જો આવી બધી તપાસ કરવામાં આ તો મને અંદરથી વાત મળી કે આવી રીતના આટલા કરોડો રૂપિયા મોટો સવાલ સભાસદોનો છે જેમનો પરસેવો રેડાઈ રહ્યો છે. જી બેન, જો ખરેખર પ્રામાણિકતાથી ત્રિભુવન કાકા સરદાર પટેલ સાહેબને એ સમયના જે આગળના નેતાઓના નેતૃત્વથી જે સંસ્થાને બળ મળીને ઊભી થઈ એને આજે આપણે જોઈએ તો 70 વર્ષ પછી આજે જે બિચારો પશુપાલક છે એના અમે બધા પ્રતિનિધિઓ છે, તો એ પશુપાલકને આજે એ દિશામાં આપણે એમનું જોવા જઈએ તો 70 વર્ષ પછી પણ કેટલા લોકોએ પશુપાલન છોડી દીધું છે. હા, દૂધનો વધારાની વાત કહેશે તો દૂધનો વધારો ખરેખર અમારે 40 લાખ લીટરનો પ્લાન્ટ છે, 20 લાખ લીટર આવે. બીજા સ્ટેટમાંથી પંજાબમાંથી દૂધ અહીં લાવવું પડે છે, પંજાબથી અહીં દૂધ લાવવામાં આવે છે. આ બધા ખોટ જાય છે. કલકત્તાની અંદર અમે લોકો દૂધ પ્રોક્યોર કરીએ. અરે ભાઈ, આપણા અહીંના પરસેવાથી બનેલો આ સંઘ તો અહીંના લોકોને લાભ ના મળે અને આપણે બહારથી લાઈએ એનો શું મતલબ છે? ગીતા, એક સવાલ આપને પણ મારો કરવા ઈચ્છીશ, પછી તેજસભાઈ પાસે જઈએ છે. સવાલ એ છે, મસ્ત મોટું કૌભાંડ, ક્યાં ક્યાં સુધી આ રેલો જઈ શકે છે? કારણ કે રત્નમ નું નામ તો સામે આવ્યું છે, રામસિંહ પરમારની ભૂમિકા શંકાના દાયરામાં છે. શું હજુ પણ એવા ઘણા બધા નામો છે જેના પરથી પડદો ઊંચકાઈ શકે છે? જી, આ સવાલ ખરેખર તેજસ પટેલ અને રાજેન્દ્રસિંહ પરમારને પૂછવો જોઈએ, કારણ કે તેઓ આ ટીમના તેઓની ટીમના સભ્ય છે. રત્નમ હોય કે ચેરમેન રામસિંહ પરમાર હોય, તેઓની સાથે તેઓએ કામ કર્યું છે. તેઓ આરોપો તો ઘણા કર્યા છે, પરંતુ જ્યારે નામ આપવાની વાત આવી રહી છે ત્યારે સહજપણે તેઓ સંકોચાઈ રહ્યા છે. આ સંકોચ શેનો છે તે પણ જાણવાની કોશિશ કરવી પડશે. કારણ કે હું આપને જણાવવા માંગીશ કે હજુ 2 મહિના પહેલાં જ GCMFની ચૂંટણી થઈ છે અને તેના પ્રમુખપદે રામસિંહ પરમાર નિવડણી થઈ છે. ખરેખર તો જ્યારે રામસિંહ પરમારનું નામ હતું તેની પહેલાં શંકર ચૌધરી કે જેઓ પૂર્વ મંત્રી હતા તેના નામ પર સૌની સર્વસંમતિ સધાઈ ગઈ ચૂકી હતી, પરંતુ તે છતાં પણ રામસિંહ પરમારની નિમણૂક થઈ. એટલે તેમની નિમણૂક પોલિટિકલ હોઈ શકે. આવતી 2019ની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેઓ કોંગ્રેસનું એક ખૂબ મોટું માથું રહી ચૂક્યા છે અને આગામી સીટો જીતવા માટે એક પોલિટિકલ જરૂરિયાત હોઈ શકે તેવું જરૂર લાગે છે. પરંતુ રાજેન્દ્રસિંહ પરમાર News18 સાથે વાતચીત કરતા એવું કહી ચૂક્યા છે કે તેમનો અને ચેરમેન સાથેનો નાતો પોલિટિકલ નથી. તેજસ પટેલ પોતે ભાજપના એક નેતા છે, વ્યક્તિ છે, તેઓનું કહેવું છે કે આ અમારી લડાઈ પોલિટિકલ નથી. તો ખરેખર આ લડાઈ શેની છે, કયા સમીકરણો છે અને રામસિંહ પરમારને તો તેઓ સંકટના દાયરામાં મૂક્યા છે, પરંતુ ખરેખર અન્ય કેટલા માથાઓ સંકળાયેલા છે તેના પર વધુ પ્રકાશ વાઇસ ચેરમેન અને
રાજકારણ આમાં સમાયેલું છે, જે રીતે ગીતા ઘણા બધા ખુલાસા કરી રહી છે, આ ખુલાસાનો જે સવાલ છે તેનો જવાબ આપની પાસેથી જાણવા માં ઈચ્છી રહ્યા છે. ખરેખર જ્યારે આ બધી બાબતો બોર્ડની અંદર ચર્ચા, હેલો જી, જી સંધ્યા, જી જી તેજસભાઈ, સવાલ એ છે, હા, ભાજપ અને કોંગ્રેસ આ પ્રકારનું જે રાજકારણ છે, શું આ રાજકારણ અહીંયા સુધી પહોંચી ગયું છે? આ રાજકારણની કોઈ બાબત જ નથી આની અંદર. સભા આ કોઈ દિવસ આ સંસ્થાની મેં રાજકારણ ચાલ્યું નથી, કારણ કે આ સંસ્થા સભાસદોના પરસેવાથી અને તેના શેર હોલ્ડિંગથી બનેલી છે. કોઈ પાર્ટી આની મેં ભોગ આપ્યો નથી, કોઈ પાર્ટી આની મેં શેર ખરીદ્યા નથી. હું ચોક્કસ કહીશ, આ તો આપણે પાર્ટીનું નામ દઈ અને ખરેખર સાચી વિગતો દબાવવા માટેની આ એક પ્રક્રિયા છે, એને આપણે સાઈડ ઉપર રાખીએ. જ્યારે હું પોતે એક સભાસદ છું, પોતે એક પ્રતિનિધિ છું, હું પોતે એક એવા વિસ્તારમાંથી એવા પ્રતિનિધિત્વ કરવા, જેમ રામસિંહભાઈ ઠાસરા તાલુકામાંથી આવે છે, હું પેટલાદને સુરીતા તાલુકામાંથી આવું છું, તો અમારા પશુપાલકોના પૈસા કેમના ત્યાંથી વધુ ને વધુ આજે 70 વર્ષ થયા, તેમ છતાં બિચારો હજુ એનો એ છે, હજુ એની પરિસ્થિતિ એની એ જ જગ્યાએ છે. હું એ જ પ્રશ્ન કરું છું કે તમે આજે અમારા સભાસદોને પણ એવું ખબર છે? સવાલ પછી આપણે ગીતા પાસે જઈશું, કારણ કે ગીતાએ જે મુદ્દો ઉઠાવ્યો છે તે મુદ્દો એ છે કે શંકર ચૌધરીનું નામ જ્યારે નક્કી હતું, બધાને પસંદ હતું, તો પછી રામસિંહ પરમાર આ ચિત્રમાં આવ્યા ક્યાંથી? એની એ બાબતની મને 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 મારી દ્રષ્ટિ મને એ બાબતની ખબર નથી. એ વિષય પાર્ટીનો હોઈ શકે અથવા તો જે તે બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો હોઈ શકે, કારણ કે ફેડરેશન છે. પણ આપ પણ એમાં એક છો. ગીતા આપને કઈક સવાલ કરવા ઈચ્છી રહી છે? જી ગીતા. તેજસભાઈ, મારે આપને એ પૂછવું છે કે રાજ્ય સરકાર હાલ આ સમગ્ર મામલો હાથમાં લીધો છે, જ્યારે News18ની ટીમે સહકાર પ્રધાન ઈશ્વર પટેલ સાથે આ મુદ્દે વાત કરી હતી, તેમનો અભિપ્રાય જાણવાની કોશિશ કરી હતી, ત્યારે તેમણે કીધું હતું કે સરકાર ભલભલા ચમરબંધીને નહીં છોડે અને તે વહેલી તકે તપાસ થશે. આપ પોતે પણ આ તપાસમાં પુરાવા આપી ચૂક્યા છો, આ મુદ્દે રજૂઆત કરી ચૂક્યા છો, આપને લાગે છે કે રાજ્ય સરકાર આ મુદ્દે તટસ્થપણે કોઈ નિર્ણય લઈ શકશે અથવા તો એ દિશામાં કોઈ પ્રયાસ કરશે એવું આપને લાગે છે? મને ચોક્કસ એવી ખાતરી છે અને મને એવો વિશ્વાસ પણ છે કે સરકાર કોઈ પણ હોય, ગમે તે પાર્ટીનો હોય, સરકાર એ સભાસદોના હિતમાં અને નાગરિકના હિતમાં કાયમ અડીખમ ન્યાયની પ્રક્રિયામાં જોડાયેલી છે. સહકારી સિદ્ધાંત મુજબ જેવો આવી તપાસ કરવામાં ના આવે તો આવી સંસ્થાઓની, આથી મોટી સંસ્થાઓ હોય તે પણ તૂટી જાય. અને સરકારે આ બાબતે મને ખબર નિષ્પક્ષ રીતના એની તપાસ કરી રહી છે અને એની વાય દૂધનું દૂધ ને પાણીનું પાણી થોડાક જ દિવસોમાં ખબર પડશે જે કોઈ જવાબદાર હશે. તેજસભાઈ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે, પરંતુ હાલ તો દૂધનો પાવડર થયો છે. 2 દિવસ પહેલા જ તમારા જ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમ નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે 1200 કરોડ જેટલો દૂધનો પાવડર પડી રહ્યો છે. આ સમગ્ર જે ઘટના છે કેટલી નુકસાનકારક 6 લાખ સભાસદો માટે? ખરેખર આ એ જ કહેવાય કે કેવો તમે વહીવટ કરી રહ્યા છો ને એ અહીં દેખાય છે. આજે આપણી જોડે 1200 કરોડ રૂપિયાનો પાવડર, આઈ થિંક 1 લાખ મેટ્રિક ટન પાવડર આપણી જોડે પડ્યો છે. એ ખૂબ ચિંતાનો વિષય છે ને. હું તો એમ કહું કે આ પ્રોડક્શન કરી અને આ કઈ દિશામાં આપણે જઈ રહ્યા છે, કેમ એનું માર્કેટિંગ? તેજસભાઈ, આ પાવડર પડી શા માટે રહ્યો? શું જરૂરિયાત નથી અને પ્રોડક્ટ કરવામાં આવ્યું છે, પ્રોડ્યુસ કરવામાં આવ્યું છે? અત્યારે હાલમાં ઘણા સંઘો દ્વારા, મને ખબર નથી, પણ અમારા સંઘ દ્વારા પંજાબથી, મહારાષ્ટ્રમાં, પૂનાથી, કલકત્તાથી, ચેન્નઈથી
અને બીજી કેટલી જગ્યા, હમણાં તો મને ફેબ્રુઆરીમાં એ પણ ખબર પડી, મોતીહારીમાં કંઈક અમારા એમડી અને બીજા જઈને ફોટો મારી જોડે આવ્યો ત્યારે ખબર પડી કે અમારી કોઈ સંસ્થાની કોઈ બ્રાન્ચ મોતીહારી બિહારની અંદર ખોલવામાં આવી છે. એટલે તમે સમજો કે હવે બોર્ડ ઓફ ડિરેક્ટરને ખબર ના હોય કે તમે શું કરી રહ્યા છો અને આવા ને આવા ઇન્વેસ્ટમેન્ટ કરે. પણ આ બારોબાર વહીવટ થઈ કેવી રીતે શકે? આટલી મોટી આ સંસ્થા સંઘ છે, આ બારોબાર વહીવટ ઓન પેપર કશું જ નથી આમાં. ઓન પેપર પર પેપર તો એમની જોડે રહે ને, બોર્ડ ઓફ ડિરેક્ટરને એટલું જ બતાવવામાં આવે. અમારા ત્યાં મિનિટ્સ બુક નહોતા લાવતા. અમે લાસ્ટ 2 મહિનાથી કેટલાય રજૂઆતો કરીને સરકારે કયું ફોર્સ કર્યો, તારે મિનિટ્સ બુક બોર્ડ રૂમમાં વાણી. અને એ મિનિટ્સ બુકની મેં કોઈ બોર્ડ ઓફ ડિરેક્ટરની સહી એક લાઈન વન બતાવે કે મિનિટ્સ બુકની મેં બોર્ડ ઓફ ડિરેક્ટરની સહી હોય. તેજસભાઈ, આપ જે સભ્યો માત્ર કાગળ પર, આપનો આ કહેવું હું એવું મહેસૂસ કરું છું, મને એવું લાગે છે તમારી વાત સાચી છે. કારણ કે અમે આજે પ્રાથમિક લેવલની સંસ્થાની અંદર અમારા જે યુનિયનના સુપરવાઇઝરો જાય તો એ બિચારાની કેટલી કફોડી હાલત કરી નાખે. એને એજન્ડા બુક નથી, આ નથી, તે નથી, ઠરાવ બુકની મેં કેમ સહયોગ નહીં લીધી, આવા બધા પ્રશ્નો બિચારાને પૂછે છે. સામાન્ય ગામડાની જે મંડળી છે, જે વર્ષનો 1 કરોડ રૂપિયાનો બિઝનેસ કરે, જ્યારે 5,600 કરોડના બિઝનેસની મેં કોઈ બોર્ડ ઓફ ડિરેક્ટરની તમામને ખબર છે કે આપ લોકો ફક્ત કાગળ પર છો. શું એક પણ વ્યક્તિ અત્યાર સુધી અવાજ ઉઠાવવાનો પ્રયત્ન ન કર્યો? આજે આપ સામે આવ્યા છો, આપના જેવા કેટલા સામે આવશે? શું કોઈ પ્રકારની ફરિયાદ કરવામાં આવી છે અંગે? એજ હું કહું છું, એજ હું તમારી આ નીડર ટીવી ચેનલને હું આજે ધન્યવાદ કહીશ કે આ 6 લાખ સભાસદોના હિતમાં જ્યારે તમે આ આટલું મોટું અભિયાન પાર પાડવા બહાર નીકળ્યા છો, ભગવાન ખરેખર તમારી સાથે રહેશે. અને મારો કોઈ સ્વાર્થ નથી કોઈ, હું પણ આની અંદર જ્યારે સભાસદોનું હિત આજે 70 વર્ષ થયા અને એનો લાભ બિચારા જેના પરસેવાથી આ સંસ્થા ઊભી થઈ છે, અમે કોઈ પૈસા નહીં ખર્ચ્યા. આજે અમે દૂધ રેડીએ અને એ દૂધનું વેચાણ થયા બાદ એમાં જે પૈસા વધે એ અમે પાછા લઈએ ત્યારે એ અમારા પૈસે આ ઊભી થયેલી આ સંસ્થા છે ને, એનો લાભ. અમારે એમડીનો 1.5 કરોડનો પગાર, અમને નહીં ખબર આજે કેટલો પગાર છે. હમણાં એક રવિશંકર કરીને એક ભાઈ IDMCના બેહી રહેલા ઘેર, એમને અમારે ત્યાં સીધા એપોઇન્ટમેન્ટ આપી દીધી. મેં એને પૂછ્યું ભાઈ આ ભાઈનો પગાર કેટલો, તો એકબીજાની હોમે જોઈને મને કે 87 લાખ રૂપિયા પગાર. હવે મેં એમ કહ્યું કે આ 87 લાખનો અમને પગાર આપવાનો, આપણો શું ફાયદો કરી આપશે, આપણા સભાસદોને શું લાભ મળશે? તો એનો કોઈ પ્રશ્નનો કોઈ જવાબ નહીં. ખુશી થતી હોય છે અને અહીંયા એ લોકોને મળતું નથી હોતું જે વધવું જોઈએ રૂપિયા, તેમને દૂધના એ નથી મળતા. અને આ બાજુ મલાઈ ખાઈ રહ્યા છે લોકો, તાગળ ધીંધા કરી રહ્યા છે, આ પ્રકારની વાતો આપણા તરફથી સામે આવી રહી છે. શા માટે અત્યાર સુધી કોઈ અવાજ ન ઉઠાવવામાં આવ્યો? હજારો સભાસદોનું શું? લાખો સભાસદો જી, ફરી વાર ધન્યવાદ કહીશ. અને લાસ્ટ ટાઈમ અમારી એજીએમમાં 270 કરોડ રૂપિયા અમારા સભાસદોને બોનસ વેચવાની વાત હતી. આ વર્ષે 300 કરોડ સુધી આપણે પહોંચાડીશું એવું એમડીનું નિવેદન હતું. પણ અમારા સર્વે ને અમારા ચેરમેને પણ એવી ઘોષણા કરી કે આ વર્ષે આપણે એ લેવલે નહીં પહોંચી શકીએ, ખાલી 225 કરોડ રૂપિયા જ અમારે ત્યાં વહેતા છે. એટલે સ્પષ્ટ દેખાય છે કે જે 300 કરોડ આપવાના હતા આ વર્ષે એની જગ્યાએ 225 કરોડ રૂપિયા આપશે, તો અહીંયા 75 કરોડ રૂપિયા સભાસદોને ઓછા મળવા જઈ રહ્યા છે. એ જ કૌભાંડનો મુખ્ય. તેજસભાઈ, આપે કહ્યું કે નફો ઘટ્યો છે અને આ કૌભાંડોના કારણે નફો ઘટ્યો છે. મેં આપને અગાઉ પણ પાવડર વિશે સવાલ પૂછ્યો, મારે આપની પાસેથી એ જાણવું છે કે 1200 કરોડનો જે પાવડર છે, જ્યારે ચીઝ ન બનાવે દૂધમાંથી ત્યારે તેનો પાવડર બનાવી દેવો પડતો હોય છે, આપણે જ્યારે ગુજરાતમાંથી ચીઝ ખરીદવાને બદલે મિલ્કી મિક્સ કંપની પાસેથી કેરળમાંથી ચીઝ ખરીદ્યું, તેના પરિણામે ગુજરાતના ખેડા જિલ્લાના દૂધ ઉત્પાદક સંઘના નું જે દૂધ હતું તેનો પાવડર બનાવવો પડ્યો.
એટલે મારે આપની પાસેથી એ જાણવું છે કે ખેડા જિલ્લા સહકારી સંઘમાં કેટલો પડર પડ્યો છે કે જે જે બહારથી ચીજ ખરીદવાને પણ અહીંના ચીજનું દૂધ બનાવવું પડ્યું, અને એ એના કારણે કેટલું નુકસાન જશે ખેડા જિલ્લા સહકારી સંઘને? અંદાજિત આંકડો પૂછું છું આપને. અંદાજિત તો બેન આમાં આ લોકો એમડી દ્વારા મેં ખૂબ પ્રશ્ન કરીને આ બધી વિગતો લીધી કે આ પ્લાન્ટનો શું ખર્ચો છે, આપણને શું પડતર પડે, પણ એ મને આપ્યું નથી. પણ હું મારી ધારણા મુજબ મેં એમ પૂછેલું કે ભાઈ આપણી જોડે કેટલો પાવડર પડ્યો છે, ત્યારે એમણે 800 કરોડ રૂપિયાનું આપણી જોડે માલ સ્ટોક છે એવું મને ગણાવ્યું હતું. એટલે મેં ચોક્કસ સભાસદોના હિતમાં કરેલો કે આટલો બધો આપણે પાવડર પડી રહ્યો છે આ ખાલી ખેડા જિલ્લામાં, અને 800 કરોડનો માલ સ્ટોક આપણી જો પડ્યો છે એનું વ્યાજ વર્ષે 80 કરોડ રૂપિયા આ બિચારા સભાસદોના દૂધથી આપણે ચૂકવવાનું એવું થયું ને. એક બાજુ આપણે પ્લાન્ટો લોનો લઈને પ્લાન્ટો બનાવીએ છીએ, એક બાજુ આપણી જો માલ સ્ટોક પડી રહ્યો છે, એક બાજુ મિલ્કી મિક્સ તમિલનાડુ જે એમડીનું વતન છે તેનું, અને મને તો શંકા છે કે મિલ્કી મિક્સનું જો અંદરથી તપાસ કરવામાં આવે તો ચોક્કસ આમાં એમડીનો કોઈ ને કોઈ જગ્યાએ એનો પોતાનો કે એના સગાનો હિસ્સો હશે હશે ને હશે એવું ચોક્કસ. કારણ કે આટલી મોટી ખરીદી આજે સરકારે પણ કહ્યું, સહકારી ખાતામાં 5 લાખથી વધુની ખરીદી કરવી હોય તો ઈ ટેન્ડરિંગ કરવું પડે. આજે 267 કરોડ રૂપિયાનું ચીજ સીધું જ એને રાતના સપનું આવ્યું કે આની જોડથી લઈ આવે. વત્તા બીજી વાત કે આજે આપણું ફોર્મ્યુલા છે ચીજ બનાવવાની, આપણા કલ્ચર છે એ આપણે એને બહાર આપીએ તો મોટા મોટો ગુનો કહેવાય કે આપણે આપણી સંસ્થાની ચોરી કરી. અને એની અંદર જે કોઈ જવાબદાર હોય, હું હોઉં, અમારા કોઈ પણ બોર્ડ ઓફ ડિરેક્ટર હોય કે કોઈ પણ હોય કે એમડી હોય, એની ઉપર તો પહેલામાં પહેલો કેસ એ કરવો જોઈએ કે આ કલ્ચરને જે ફોર્મ્યુલા છે જે સંસ્થાના ચીજનું, કારણ કે આપણો પ્રોજેક્ટ છે એ 1985નો આ એશિયાનો ફર્સ્ટ નંબરનો ચીજનો પ્લાન્ટ ખાતર જ આપણો છે, અને એની આજે આખા દેશ ને વિશ્વની મેં જ્યારે નોમના છે તો એની પેટર્ન આખી આપણી એની ફોર્મ્યુલા કોઈ બીજી પ્રાઇવેટ કંપનીને આપણે આપી દઈએ એટલે મોટા મોટો ગુના. કૌભણ તો સાઈડની વાત છે, જે વિશ્વાસની વાત છે, કર્મચારીના વિશ્વાસની વાત છે. તેજસ્વી ચીઝ બનાવવાને બદલે એના પૈસા પણ રિકવર થશે. તેજસ્વી ચીઝ બનાવવાને બદલે ગુજરાતના જે ખેડા જિલ્લા સંઘના દૂધ ઉત્પાદકો છે તેના દૂધનો પાવડર બનાવી દેવાયો. અત્યારે જ્યારે સીએમની રજૂઆત થઈ છે તે અંદાજે 1200 કરોડ રૂપિયાના દૂધ પાવડર પડ્યો રહેવાની રજૂઆત થઈ છે, તો આપનું કેવું એમ છે કે 1200માંથી 800 કરોડ ખાલી એકલા ખેડા જિલ્લા સંઘનો છે? એમાં આની અંદર મિલ્ક પાવડર છે, વે પાવડર છે, મૂળ અમારી સંસ્થાનો માલ સ્ટોક છે. હવે એ માલ સ્ટોકની અંદર એ વિગતો મને નથી આપી, પણ એ માલ સ્ટોક આઈ થિંક વધારે ને વધારે તો પાવડર હોય, કારણ કે ચીઝ એ ઓલરેડી ડિમાન્ડ છે, ચોકલેટ એની ડિમાન્ડ છે, દૂધની ડિમાન્ડ છે, દહીંની ડિમાન્ડ છે, અને બીજી બધી ઘણી 400 જેવી પ્રોડક્ટો અમે લોકો બનાવીએ છીએ, બધાની ડિમાન્ડ છે. ખાલી પાવડર એકલા નહીં, ડિમાન્ડ છે પણ એ સસ્તો છે અને અમારું પ્રોડક્શન કોસ્ટ વધારે હોવાથી એમડીનું જે તે ટાઈમ એટલે લાસ્ટ મીટિંગ. તેજસભાઈ આપ મારો સવાલ સમજ્યા નહીં. મારો સવાલ એ છે કે જે દૂધનું ચીઝ બનાવી શકાતું હતું તે દૂધનું ચીઝ બનાવવાને બદલે બહાર ચીઝ લેવાનો ઓર્ડર આપ્યો, એટલે જે પોતાના ઘરનું દૂધ હતું, ખેડા જિલ્લાનું દૂધ હતું, તે પડ્યું રહ્યું માટેનો પાવડર બનાવવો પડ્યો, અને પાવડર બનાવ્યા પછી પણ એ પડ્યો રહ્યો, અને એટલે અંદાજે જે 800 કરોડનો પાવડર પડ્યો રહ્યો એટલે ખોટ તો પેલા 6 લાખ સભાસદોને જ ગઈ. મારો સવાલ એ છે. જી ચોક્કસ એ વાતને હું સમર્થન આપું છું ને, એ ચોક્કસ એ વાત છે. અમારા ગરીબ સભાસદોના જે દૂધનો પાવડર બનાવવામાં આવે, એ દૂધનું જો ચીઝ બનાવ્યું હોત અને 267 કરોડ રૂપિયાનું ચીઝ જે બહારથી ખરીદ્યું એ આપણા જ દૂધનું ચીઝ બનાવ્યું હોત તો એનો જે નફો આશરે 70-80 કરોડ રૂપિયા થવાનો હતો એ આપણને ના મળ્યો, બીજાને મળ્યો, અને એ જ પૈસા આપણા સભાસદોને મળ્યા હોત અને એનો આજે આપણે પાવડર મૂકી રાખવો પડ્યો, એનું આપણે ખોટું વ્યાજ પણ આજે ભરવું પડે. ચોકલેટ પ્લાન્ટ નું હોય કે પછી લેબર અથવા તો જે સભ્યોની નિમણૂક છે તેનું હોય, હવે આ બધાની ભરપાઈ કેવી રીતે થઈ શકે? શું તટસ્થ તપાસ થવી જોઈએ? જો તપાસ થાય તો કઈ દિશામાં થવી જોઈએ, અને તેમાં તપાસમાં આપનો સહયોગ કેટલો?
તપાસ થવી જોઈએ અને એની મેં બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જે તે બોર્ડ ઓફ ડિરેક્ટર્સને સાથે રાખીને પણ કરવી જોઈએ, તો જ એની તટસ્થ તપાસ થશે અને તેની અંદર ચોક્કસ કંઈક ને કંઈક જે કંઈ સભાસદોનું અહિત થઈ ગયું છે આટલા વર્ષોની અંદર એને ભરપાઈ કરવું જ જોઈએ. આજે આટલી મોટી સંસ્થા તેજસભાઈ આપ આવાજ ઉઠાવી રહ્યા છો, આપ ન્યૂઝ સામે અમારી ચેનલ સામે આવી અને આપ ખુલ્લા મને વાત કરી રહ્યા છો, પરંતુ આપના જેવા કેટલા શું અન્ય સભ્યો છે બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો જે આ વાત ખુલીને કહી શકે અથવા તો આ તપાસમાં સહયોગ આપી શકે? કેટલા કોણ કોણ આપશે સહયોગ? હવે કોણ કેવું છે એની તો નહીં ખબર, હું બધા ઇન્ડિવિજ્યુઅલ આવ્યા છે, હું મારા પ્રતિનિધિઓ જે તે મારી મંડળીઓ છે અને મંડળીના જે કંઈ પ્રશ્નો છે હું મારી રીતના નિડરતાથી લઉં છું. મને ઘણી બધી મને એ પણ ખબર છે કે જે કેટલાય લોકો આ બાબતને બદનામ કરી રહ્યા છે, બદનામ કરી રહ્યા છે એવી વાતો કરીને પણ ઉશ્કેરશે, પણ હું 6 લાખ સભાસદોના હિત માટે હું લડતો રહ્યો છું ને લડતો રહીશ. બીજાની તો મને નહીં ખબર, પણ બધા લોકોને આમાં સૂર છે ખરો કે એમડી દ્વારા ખૂબ મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. અભિનંદન આપું છું કે તેને સમાજમાં સૌથી મોટી કોઓપરેટિવમાં જે કોઓપરેટિવ સહકાર ક્ષેત્રની બ્રાન્ડ બનીને માર્ગદર્શક બ્રાન્ડ બની છે, એક સહકારી સંસ્થાની અંદર કેટલું કોલમ કોલ ચાલે છે, કેટલું ખોટું ચાલે છે અને કઈ રીતની લૂંટફાટ એના સત્તાધીશો કરે છે એ આ એનો જીવતો જાગતો નમૂનાનો પર્દાફાશ કર્યો છે. ભારે મોટું કૌભાંડ થયું છે, એ ચીજ ક્યાંથી આવ્યું છે, ક્યાં ગયું છે, કોને વેચ્યું છે એનો કોઈ હિસાબ મળતો નથી. કરોડો રૂપિયાની ચૂકવણી થઈ ગઈ છે, સરકાર પણ ચૂપ છે. સહકારી સંસ્થા સ્થાપવા માટેનો કોંગ્રેસનો જે ઉદ્દેશ હતો એ ભારતીય જનતા પાર્ટી અત્યારે ભ્રષ્ટ પાર્ટી, ચારિત્ર પણ ગુમાવી ચૂકેલી પાર્ટી, એના હાથમાં આ ધોળો દૂધનો કારોબાર આવ્યા પછી કાળો કારોબાર કરી દેખો છે. જી તો જેએસભાઈ આપણે સાંભળ્યું કે કોંગ્રેસ સરકાર પર પ્રહાર કરી રહી છે અને કોંગ્રેસનું કહેવું છે કે સરકાર ચૂપ છે. શું જવાબ આપનો? પહેલી પ્રતિક્રિયા કોંગ્રેસ ઉપર શું છે આપની? સંભળાયું નહીં કોણ શું કહ્યું, ખાલી આપનો જવાબ આવ્યો. જી જી, મારો સવાલ એ છે જે કોંગ્રેસ કહી રહી છે એ જ હું દોહરાવી રહી છું. એક તો અભિનંદન પણ આપી રહી છે કોંગ્રેસ, પરંતુ બીજી તરફ એમ પણ કહી રહી છે કે આ પ્રકારની પોલમ પોલ ચાલી રહી છે સહકારી સંસ્થાઓમાં. બીજી વાત એ છે કે સરકાર શા માટે ચૂપ છે? આટલા સમયથી જો ચાલી રહ્યું હતું તો સરકાર શા માટે ચૂપ રહી? આ સીધો સવાલ કોંગ્રેસ તરફથી. તેજસભાઈ, ખરેખર આ પોલમપોલની વાત તો મેં આ બીજી બધી સંસ્થાઓમાં અમે છીએ, પણ આ જે એવી સંસ્થામાં આ પહેલેથી જ અમારા ચેરમેન પણ એવું કહેતા હતા કે આ તો પહેલેથી આવી રીતના ચાલે છે. એટલે મારો પ્રશ્ન એ તો પહેલાથી આવું ચાલે એ વાત જુદી છે. અત્યારે સુધારા થાય એમનામાં જ એમને એવું પૂછતા કે ભાઈ આ આ આ રીતના નહીં, આ તમે સિસ્ટમથી કે કેવી રીતના કરવા માગો છો જણાવો, તો કે આ તો પહેલેથી આ તો ચાલે છે એ રીતના આપણે ચલાવીએ છીએ. જી જી તેજસભાઈ, આટલું બધું જે ગબન થયું છે, તેજસભાઈ આ જેટલો બધો ભ્રષ્ટાચાર થયો છે, સરકાર સરકારની રીતે તપાસ કરશે, આપ આપની રીતે અવાજ ઉઠાઈ રહ્યા છો, પરંતુ ઓલરેડી જેનું ગબન થઈ ચૂક્યું છે, ભ્રષ્ટાચાર થઈ ચૂક્યા છે, એ જે પૈસા છે તે સભાસદોના છે. આપે પણ પહેલાં ન્યૂઝ 18 સમક્ષ કહ્યું કે આ મારા તમારા પૈસા નથી કે ચેરમેન વાઇસ ચેરમેન કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના પૈસા નથી, આ સામાન્ય ખેડૂતોના પૈસા છે, સામાન્ય ખેડૂતોનો ખૂન પસીનાની આ વાત છે. તો આ જે કૌભાંડમાં સંડોવાયેલા જે પૈસા છે એનું કેવી રીતે હવે તમે એને ભરપાઈ કરશો? કયા પ્રકારે લાગે છે કે આમાં ભરપાઈ સભાસદોનું શું આખરે? આની અંદર ખરેખર એ સભાસદોનું શું એ ખૂબ મોટો પ્રશ્ન છે જે થઈ ગયું, પણ હવે ફરીવાર ના થાય એ પણ આપણે ચેતવું જોઈએ અને એવી શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ કે ભવિષ્યમાં પણ આવું કોઈ કૌભાંડ કરવા કોઈ અંદરથી ઈચ્છા ના કરે. બીજી વાત
કે આ જે કંઈ કૌભાંડ થયું છે અને કર્યું છે એની તપાસ થાય. એ તપાસની અંદર જે તે માણસો જેટલા લેવલે જે કોઈ રીતના એની અંદર સામેલ હોય એ તમામ લોકોની મિલકતો વેચાઈને પણ આ પૈસા રિકવર થવા જોઈએ. અને એના સભાસદના લોહીના પૈસાથી આ દૂધ એમને નહીં આવતું, આ કે પેટ્રોલ પંપ નહીં કે આમ દબાવીને આવી ગયું. એટલે બિચારો સવારથી સાંજ કેટલી પરિશ્રમ કરતો હોય, મજૂરી કરતો હોય અને સાંજને એ પોતે દૂધ ના પીવે, વેચી અને એના પૈસાથી જીવન ગુજારતું હોય. આવા પૈસા આપણે જાય અને વેડફી નાખીએ તો એ બાબતે હું કંઈ બેહી રહેવાવાળો નહીં. સરકાર આની અંદર પગલાં લેશે અને નહીં લે એવું તો મને નહીં લાગતું, પણ હું લડીશ ને લડીશ. જ્યારે આટલા મોટા સભાસદોની વાત હોય ને આટલા કરોડો રૂપિયા બહારના લોકો આવીને લઈ જાય તો એ સાંખી નહીં લેવાય, એના માટે આંદોલન.